KDSONAGARA यूट्यूब चैनल में आपનું स्वागत है। जो मित्रों आप आ चैनल में नवा हो और आपने आ चैनल सब्सक्राइब न करी हो तो आ रेड बटन पर क्लिक करशो और बाजू में आता बेल आइकन पर क्लिक कर देशो, जेने कारणे अमे कोईपण विडियो अपलोड करी तेनी आपनी नोटिफिकेशन मळती रहे। हेलो फ्रेंड्स, अनएकेडमी प्लस में आपનું स्वागत है। हूँ छू कल्पेश, आपना माटे लावी रह्यो छूं अनएकेडमी में खूब ज उपयोगी कोर्स आपना माटे। मित्रों अनएकेडमी में जोईए तो जे पण क्लास लेवामां आवे छे ते बधा ज लेक्चर जे छे प्लस एटले के लाइव लेवामां आवे छे अने मित्रों स्ट्रक्चर कोर्स छे अने बधा जे लेसन छे गुजरातना टॉप 30 थी पण वधारे एज्युकेटर द्वारा लेवामां आवे छे। मित्रों आ जे अनएकेडमी अंदर जे पण क्लास हशे तेमां जोईए तो वीकली क्विज पण हशे अने आमां साथे साथे डाउट क्लियरिंग सेशन में आपનું स्वागत है। हूँ छू कल्पेश, आपना माटे लावी रह्यो छूं खूब ज उपयोगी और हेल्पफुल विडियो। मित्रों तो ITI SI नी जोईए तो फेब्रिकेशन और इलेक्ट्रिशियन बंने ग्रुप है एटले के इलेक्ट्रिकल ग्रुप है। ओके, तो आ बंने ग्रुपनो जे एक्जामनी डेट डिक्लेर कर देवामां आवेली छे। CPTनी एक्जाम है तेनी डेट डिक्लेर कर देवामां आवेली छे मित्रों, अने सिलेबस शुं छे ते पण डिक्लेर कर देवामां आवे छे। मित्रों आनी एक्जामनी केवी रीते प्रिपेरेशन करवी तेना विषे पण हुं तमने आ विडियोनी डिटेलमां वात करीश। मित्रों तो आप आ विडियो कम्प्लीटली जोता रहेशो, कम्प्लीटली जोता रहेशो। ओके मित्रों, तो शरूआत करी सौप्रथम मित्रों जे आज CPTनी एक्जाम है मित्रों, तो सौप्रथम ते गुजरात गौण सेवा पसंदगी मंडळ गांधीनगर द्वारा जे एक्जामनी डेट पण साथे डिक्लेर कर देवामां आवेली छे। मित्रों आप जोई शकाय छे गुजरात गौण सेवा पसंदगी मंडळ द्वारा जे जाहेरात क्रमांक जोईए तो 168 2018-19 एटले के सुपरवाइजर इंस्ट्रक्टर फेब्रिकेशन ग्रुप। પછી તો 170 નંબરની જાહેરાત 2018-19 સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ઇલેક્ટ્રિકલ ગ્રુપ। ઓકે, આ બંને જે એક્ઝામ છે તે વર્ગ 3 ની એક્ઝામ છે મિત્રો। તો મિત્રો આની જે લેખિત પરીક્ષા જોઈએ તો 4/8/2019 થી લઈ અને 15/8/2019 ઓકે તેના રોજ લેવામાં આવી હતી। મિત્રો આમાં મિનિમમ પાસ થવા માટે 40% ગુણ જોઈએ। ઓકે, અને મિત્રો આમાં જોઈએ 3 ગણા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવેલા છે। CPTની એક્ઝામ છે તેમાં 3 ગણા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવેલા છે મિત્રો। પછી મિત્રો જોઈએ તો સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ઓકે તો તમને આપવામાં આવેલી છે, લિંક પણ આપવામાં આવેલી છે મિત્રો। પછી મિત્રો આપણે જોઈએ તો આની જે એક્ઝામ છે મિત્રો, તો આની એક્ઝામ જે છે ઓકે તો આની એક્ઝામની ડેટ પણ સાથે ડિક્લેર કરી દેવામાં આવેલી છે, તે પણ આપણે સાથે જોઈએ। ઓકે, તો આની જે એક્ઝામની ડેટ છે મિત્રો તો અહીં આગળ જ આપવામાં આવેલી છે। ઓકે, તો અહીંયા જોઈએ તો જે એક્ઝામની ડેટ છે તે પણ સાથે અહીં આપવામાં આવેલી છે। તો મિત્રો જોઈએ તો જે આ બીજા તબક્કાની જે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ છે તેની જે ટેસ્ટ એટલે કે જે એક્ઝામ છે મિત્રો તે આગામી એટલે કે 19/1/2020 ઓકે તો 19/1/2020 ના રોજ મિત્રો એક્ઝામ લેવામાં આવશે। મિત્રો તમારી પાસે જોઈએ તો 1 મહિનાનો ટાઈમ છે મિત્રો। અને મિત્રો જે એક્ઝામનો કોલ લેટર છે તમે જે છે 10 દિવસ પહેલા ડાઉનલોડ કરી શકો છો। એટલે તમે જોઈએ તો 11 તારીખે તમે જે કોલ લેટર તમારો ડાઉનલોડ કરી શકો, 11/1 થી તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો। હવે મિત્રો જોઈએ તો આપણે જે સિલેબસ છે તો 168 2018-19 અને 170 બંને માર્કનું જે સિલેબસ છે તો આપ જોઈ શકાય છે। સિલેબસ જે છે તેમાં ટોટલ જે પેપર છે તમારું 75 માર્કનું પેપર લેવામાં આવશે। તેમાં સૌપ્રથમ મિત્રો જોઈએ તો જે સ્પ્રેડશીટ, તો સ્પ્રેડશીટ એટલે કે એક્સેલની શીટ તમારે બનાવવાની રહેશે। તો એ તમારે કેટલા માર્કની રહેશે? 15 માર્કની રહેશે। તેમાં જોઈએ તો જે છે તમારે શું કરવાનું હોય છે તો તેમાં જે PF કેલ્ક્યુલેટ કરવાનું હોય છે, બેઝિક જે છે બેઝિક જે સેલરી છે તે કેલ્ક્યુલેટ કરવાની હોય છે, પછી કોઈ પણ લોન હશે તે પણ કેલ્ક્યુલેટ કરવાની હશે, અથવા તો જે પણ તમને આપવામાં આવેલી હશે શીટમાં તમારી જે હાર્ડ કોપીની અંદર તમને પેપર આપવામાં આવેલું હશે તે પેપરમાં તમારી જે વસ્તુ આપવામાં આવેલી છે તે પ્રમાણે તમારે સ્પ્રેડશીટની અંદર કેલ્ક્યુલેટ કરવાનું રહેશે, તેના 15 ગુણ આપવામાં આવશે। પછી મિત્રો ઈમેલ કરવા માટે અથવા વિલ જે ફાઇલ એટેચમેન્ટ કરવાની છે, ઈમેલ અથવા તો ઈમેલ જે કરવાનું છે અને વિથ ફાઇલ એટેચમેન્ટ તે પણ તમારે કેટલા માર્કનું છે? 15 માર્કનું કરવાનું છે। એના પછી જોઈએ તો પાવર પોઈન્ટ, તો પાવર પોઈન્ટમાં અલગ અલગ સ્લાઇડ છે તેને એડ કરવાનું રહેશે, તેમાં નામ લખવાનું હશે। ઓકે, તો જે પ્રકારની તમને સ્લાઇડ કહે તે રીતે એડ કરવાનું રહેશે। અને લાસ્ટમાં જોઈએ તો જે છે વર્ડ ટાઈપિંગ રહેશે, તે વર્ડ ટાઈપિંગ રહેશે તે ગુજરાતી અને જે છે અંગ્રેજી રહેશે, અને સાથે સાથે જોઈએ તો આની સાથે ફોર્મેટિંગ પણ રહેશે। અને મિત્રો તમારી જે એક્ઝામ છે તે જે ટોટલ માર્ક 75 માર્કનું પેપર છે અને તમારો જે સમયગાળો છે 1 કલાક અને 15 મિનિટનો તમારો સમયગાળો રહેશે। મિત્રો સાથે સાથે મિત્રો જોઈએ તો આમાં જે તમારે ઓફિસ વર્ઝન ઉપયોગ કરવાનું છે મિત્રો, તો આમાં તમારે જે ઓફિસ વર્ઝન હશે 2013નું વર્ઝન હશે મિત્રો, તો અપડેટેડ 90 વર્ઝનમાં મિત્રો જે પણ મિત્રો જોઈ રહ્યા છે મિત્રો ટાઈપ કરશો અને અલગ અલગ 8 પ્રકારના કીબોર્ડ હશે તે પણ આ ડિસ્પ્લેની અંદર જોઈ શકો છો। અને મિત્રો આમાં પાસ થવા માટે મિનિમમ તમારે 40% ગુણ મેળવવા જરૂરી છે। ઓકે મિત્રો, મને આશા છે મિત્રો તમને આ વિડીયો જે છે તે પસંદ આવ્યો હશે। મિત્રો વિડીયો લાઈક કરી દેશો અને આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરજો।